હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ઘરે જ બિલકુલ બજાર જેવી ચોકલેટ કૂકીઝ, જે બનાવવામાં તો સરળ છે જ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાના મોટા દરેકને બિસ્કિટ ખાવી તો પસંદ હોય જ છે અને આ કૂકીઝને આજે આપણે પરફેક્ટ માપ સાથે ઓવન કે ઈંડાનો યુઝ કર્યા વગર ફક્ત ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનાવીશું, જેને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને એરટાઇટ ડબ્બામાં ભરીને પૂરા 15થી 20 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો ગેસ ઉપર એક જૂની કડાઈની અંદર 2 કપ જેટલું મેં મીઠું પાથરી દીધું છે અને એક આ રીતનું વાયર સ્ટેન્ડ મૂકી દીધું છે, જેથી આપણે એના ઉપર પ્લેટ મૂકી શકીએ. આ મીઠું પહેલાં પણ મેં 2-3 વખત કેક બનાવવા માટે યુઝ કર્યું હતું. તો હવે એના ઉપર આ રીતનું એક બાઉલ ઢાંકીને ધીમા તાપે 10 મિનિટ માટે ગરમ થવા દઈશું. હવે આપણે કૂકીઝ માટેનો લોટ બાંધી લઈએ. તો એક બાઉલમાં આપણે 1/3 કપ જેટલું, એટલે કે ગ્રામમાં માપશો તો 60 ગ્રામ જેટલું બટર લઈ લઈશું. બટર તમે સોલ્ટેડ લેતા હોય કે અનસોલ્ટેડ, પણ થોડુંક ઠંડુ હોય એવું બટર લેવાનું છે. રૂમ ટેમ્પરેચરના બટરનો યુઝ નથી કરવાનો. ઠંડા બટરથી કૂકીઝનો લોટ એકદમ પરફેક્ટ બને છે. તો અહીંયા મેં હોમમેડ સોલ્ટેડ બટર લીધું છે, જેની રેસીપી જો તમારે જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. તો હવે એની અંદર આપણે અડધો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ગ્રામમાં જોશો તો 50થી 55 ગ્રામ જેટલી આ દળેલી ખાંડ છે. અહીંયા બધી જ વસ્તુ માપવા માટે જે 200 ml વાળા મેઝરિંગ કપ્સ આવે છે એનો યુઝ કર્યો છે. તો હવે 1થી 2 મિનિટ માટે આપણે આ રીતે વિસ્કરની મદદથી એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીને એને ફેંટી લેવાનું છે. તો 1થી 2 મિનિટ પછી જો તમે જોશો તો આનો કલર એકદમ આ રીતનો વ્હાઇટ થઈ જશે અને થોડુંક આ મિશ્રણ ફ્લફી પણ થઈ જશે. તો હવે એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો મેદો ઉમેરીશું, જે ગ્રામમાં જોશો તો 75 ગ્રામ જેટલો છે. મેદો બરાબર મેં ચાળીને જ લીધો છે. 2 ટેબલસ્પૂન આપણે એમાં કોકો પાવડર ઉમેરીશું. આટલા મેદામાં આપણે આનાથી વધારે કોકો પાવડર નથી ઉમેરવાનો. હવે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલું ચોકલેટ એસેન્સ ઉમેરીશું. જો તમારી પાસે ચોકલેટ એસેન્સ ના હોય તો તમે વેનિલા એસેન્સ પણ એડ કરી શકો છો. હવે એમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલું એટલે કે 5 ચમચી બેકિંગ પાવડર ઉમેરીશું. અહીંયા મેં જે વીકફિલ્ડનો બેકિંગ પાવડર આવે છે એનો યુઝ કર્યો છે. એનાથી આપણી બિસ્કિટ એકદમ સરસ ફૂલે છે. અને 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલો જે ખાવાનો સોડા આવે છે એ ઉમેરીશું. તો હવે પહેલાં આપણે એક સ્પેચ્યુલાની મદદથી જ આ રીતે મિક્સ કરવાનું છે, પછી આપણે હાથથી મિક્સ કરી લઈએ. તો હવે અહીંયા હું હાથથી જ બધું બરાબર મસળતા રહીને મિક્સ કરી લઈશ. આની અંદર હવે આપણે કંઈ જ ઉમેરવાની જરૂર નથી, એમ જ આપણો લોટ બંધાઈ જશે. જો તમને લોટ સહેજ સૂકો લાગે તો તમે 1 ટેબલસ્પૂન એમાં બટર એડ કરી શકો છો, પણ ભૂલથી પણ એમાં પાણી કે દૂધનો યુઝ નથી કરવાનો. એમ તો તમારે એમાં કંઈ જ ઉમેરવાની જરૂર નહીં પડે. તો અહીંયા બધી જ વસ્તુને બરાબર મિક્સ કર્યા પછી તમે જોશો તો આપણો જે લોટનું બાઇન્ડિંગ છે એકદમ પરફેક્ટ આવ્યું છે. બિલકુલ પણ લોટ સૂકો નથી. જો લોટ સૂકો હશે તો જ્યારે તમે એમાંથી બિસ્કિટ વાળશો તો એમાં ઘણી બધી ક્રેક્સ આવી જશે. તો ક્રેક્સ બિલકુલ પણ ના આવી જોઈએ. એકદમ સ્મૂધ ક્રેક્સ વગરની આપણે કૂકીઝ બનાવવાની છે. તો અહીંયા જે લોટ છે એને મેં આ રીતે ભેગો પણ કરી લીધો છે. હવે એમાંથી આપણે બિસ્કિટ બનાવીશું એ પહેલાં આપણે એક પ્લેટ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં સ્ટીલની એક પ્લેટ લીધી છે અને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. એ પછી આપણે થોડોક મેદો ડસ્ટ કરી લઈશું, જેથી બિસ્કિટ આપણી બિલકુલ પણ ચોંટે નહીં. જો તમારી પાસે બટર પેપર હોય તો તમે એ પણ ગોળ કટ કરીને એમાં લગાવી શકો છો, પણ બટર પેપર દરેક પાસે નથી હોતું. તો આ રીતે મેદાને આપણે ડસ્ટ કરીને ઇવનલી આ રીતે બધે સ્પ્રેડ કરવાનું છે અને જે એક્સેસ વધારાનો મેદો હોય એને આપણે ખંખેરી લેવાનો છે. તો હવે આપણે જે લોટ બાંધ્યો હતો એમાંથી આપણે નાની સાઇઝની જે લીંબુ આવે છે નાની સાઇઝના એ આકારના ગોળ બોલ બનાવીશું અને એને સહેજ ચપટું કરીને આપણે પ્લેટમાં મૂકી દઈશું. એકદમ વધારે પણ ચપટું ના કરવું, કારણ કે જેમ જેમ બિસ્કિટ આપણી બેક થતી જશે એમ એ થોડી જાતે જ ચપટી થતી જશે. તો આ રીતે આપણે બધી જ કૂકીઝ કે બિસ્કિટ તમે જે કંઈ પણ કહેતા હોય એ બનાવીને તૈયાર કરી લઈશું. એક ચીઝ જો તમે અહીંયા નોટ કરી હોય તો બિલકુલ પણ જે આપણે બિસ્કિટ બનાવી છે એના પર ક્રેક્સ નથી. જે પણ બિસ્કિટ બનાવી હોય એના પર બિલકુલ પણ ક્રેક્સ ના હોવી જોઈએ. તો આ રીતે બધી જ બિસ્કિટ મેં બનાવી લીધી છે. હવે એની ઉપર આપણે જે ચોકલેટ ચિપ્સ આવે છે આ રીતની એ ચોંટાડી દઈશું. ચોકલેટ ચિપ્સ અહીંયા ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે હોય તો તમારે લગાવી, નહીં તો ડાયરેક્ટ પણ તમે આ પ્લેટને કડાઈમાં મૂકી શકો છો. પણ જો લગાવશો તો દેખાવમાં પણ સારી લાગશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો અહીંયા બધી જ બિસ્કિટ ઉપર મેં ચોકલેટ ચિપ્સ લગાવી દીધી છે. હવે હળવા હાથે આપણે એને દબાવી દેવાનું છે, જેથી બિલકુલ પણ એ નીકળી ના જાય બેક થતી વખતે અને સરસ ચોંટી જાય. તો 10થી 12 મિનિટ પછી આપણે જે બાઉલ છે એને આ રીતે કપડાની મદદથી ઉઠાવવાનું છે અને જે બિસ્કિટવાળી પ્લેટ છે આપણે આ રીતે મૂકીને ધીમા તાપે 35થી 40 મિનિટ માટે બેક કરીશું. જો તમારે ઓવનમાં બેક કરવી હોય તો 180 ડિગ્રી ઉપર 15 મિનિટ માટે બેક કરવી. કડાઈમાં થોડો સમય વધારે લાગશે. તો 40 મિનિટ થઈ જાય એ પછી આપણે બાઉલને આ રીતે ફરીથી કપડાથી ઉઠાવી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા ચોકલેટ બિસ્કિટ એકદમ સરસ બન્યા છે.
પણ જ્યારે ગરમ હશે અને તમે એને અડશો તો ઉપરથી તમને થોડા પોચા જ લાગશે. થોડીક અહીંયા જગ્યા ઓછી પડી હતી તો બિસ્કિટ થોડા ચોંટી ગયા છે. તો આ રીતે ગરમ હોય ત્યારે જ એને ચપ્પુથી અલગ કરી લેવાના છે અને અડધો પોણો કલાક માટે એને ઠંડા થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ બિસ્કિટને મેં ટોટલી ઠંડા થવા દીધા છે. અડધો કલાક મેં એને પંખા નીચે મૂકી દીધા હતા અને એકદમ સરસ આપણા બિસ્કિટ જે છે ઠંડા થઈને સેટ થઈ ગયા છે. જે બે બિસ્કિટ આપણા ચોંટી ગયા હતા એ પણ એકદમ અલગ થઈ ગયા છે અને એકદમ આગળ પાછળ બંને સાઈડથી એકદમ પરફેક્ટ આપણા બિસ્કિટ બન્યા છે. તો તમને એક બિસ્કિટ અહીંયા હું તોડીને પણ બતાવું છું. એકદમ બજાર જેવું જ ટેક્સચર અને ટેસ્ટ છે આ બિસ્કિટનું. તો તમે પણ આ ચોકલેટ બિસ્કિટને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. નાના બાળકોને તો આ ચોકલેટ કૂકીઝ ખૂબ જ પસંદ આવશે. તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.